नमस्कार विद्यार्थी मित्रों, गैलेक्सी स्कूल ऑफ साइंस ना ऑनलाइन सेशन में फरीथी आप सबनु हार्दिक स्वागत छे। गैलेक्सी स्कूल ऑफ साइंस ना ऑनलाइन सेशन में धोरण 11 मा अमुक दाखलाओ जे आपणे जोवाना छे तेमा स्वाध्यायनो छेल्ले थी दाखला नंबर त्रीजो, मित्रों छेल्ले थी दाखला नंबर त्रीजो शुं कहे छे। आपणा विश्वमां आधुनिक खगोळविदो द्वारा शोधायेल सौथी दूरनो पदार्थ एटलो दूर छे के तेना द्वारा उत्सर्जायेल प्रकाशनो पृथ्वीथी सुधी पहोंचवा माटे अरबो वर्ष लागे छे। आ पदार्थो ना केटलाय रहस्यमय लक्षणो छे जेने आज सुधी संतोषकारक रीते समझावी शकाय नथी। आवा एक क्वासर माथी उत्सर्जतो प्रकाश ने आपना सुधी पहुंचवा 3 अबज वर्ष लागे छे। समय केटली वात करी टी बराबर 3 बिलियन ईयर, 3 अबज वर्ष। बिलियन ने कहवाय छे 3×10^9 वर्ष, बरोबर। हवे आ वर्ष ने आपणे सेकंड मां फेरवाना छे तो गुण्या 365.25 गुण्या 24 गुण्या 3600 सेकंड એટલે આખરે સમય છે। તો તેનું અંતર કિલોમીટરમાં નક્કી કરો, એટલે કિલોમીટરમાં આપણે આનું અંતર શોધવાનું છે મિત્રો, રાઈટ। તો આ તો થયું બરોબર, તો આને ગુણાકાર અને બધું કરતા આપણા પાસે કઈ કિંમત આવે છે 9467280×10^9 એટલે કે આ બધું જ કરતા 9.46×10^16 સેકન્ડ, 4672888 લઈ શકીએ છીએ આપણે। બીજું આપણને સૌને ખબર છે પ્રકાશની ઝડપ જેને સી કહેવાય છે, સી બરાબર 3×10^8 મીટર પ્રતિ સેકન્ડ, આ ક્યાં શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ, બરોબર છે। તો પૃથ્વીથી ક્વાસરનું અંતર એટલે આપણે અંતર શોધવાનું છે, અંતર શોધવા માટે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, તો ઝડપની કિંમત છે 3×10^8×9.46728×10^16, તો આમાં આપણા પાસે અંતરની કિંમત જે છે એ મીટરમાં આવશે, કારણ કે આ મીટર પ્રતિ સેકન્ડમાં છે, 28.41184×10^24 મીટર। હવે આપણે આને કિલોમીટરમાં ફેરવવાનું છે, તો પેલા આ પોઈન્ટને આપણે આ બાજુ લઈએ તો 2.84×10^25 મીટર, પછી આપણે આને ફેરવીએ છીએ કિલોમીટરમાં, તો 2.84×10^3 કરી નાખો એટલે 22 કિલોમીટર અંતર, એટલે આ અંતર કેટલું થયું, 2.8×10^22 કિલોમીટર, વિચારો કેટલું દૂર છે, રાઈટ। હવે એક પ્રખ્યાત તથ્ય છે કે સંપૂર્ણ સૂર્ય ગ્રહ વખતે ચંદ્ર ડિસ્ક સૂર્યની ડિસ્કને પૂરેપૂરી ઢાંકી દે છે, એટલે કે કઈ રીતે, આપણા પાસે આના પછીનો પ્રશ્નની આપણે વાત કરી રહ્યા છીએ, આ પછીનો જે પણ પ્રશ્ન છે આ પ્રશ્ન છેલ્લેથી બીજો, આપણે કર્યો છેલ્લેથી ત્રીજો, આ પ્રશ્ન છે છેલ્લેથી બીજો, બરોબર છે। મને એકચ્યુઅલી સોરી ફોર ધેટ કે ટેક્સ્ટ બુક નથી મારી પાસે, ને જસ્ટ હું તમને પ્રશ્નો મારી પાસે લખેલા હતા એના આધારે તમને ક્લિયર કરાવું છું।
तो दाखला तरीके मानो कि अपना पास कयु ग्रहण करी चंद्र ग्रहण सॉरी सूर्य ग्रहण तो सूर्य ग्रहण में जो कई बात करी एम मानो कि अपना पास सूर्य पी अहिया से चंद्र अने अहिया से पृथ्वी पृथ्वी आपकी मोटी है बट फॉर एज्यूमिंग समथिंग पर दिस इज सूर्य चंद्र पृथ्वी राइट सॉरी आज मैच थी जाए अगर आ मैच थी जाए ओके ऑब्जर्वर अपने अइए छे अपनी आंखो हियर आवर आईज राइट अहियाँ आप जुए थे चंद्र ने चंद्र आधार सूर्य आखो ढंकाई जाए हम आज अंतर थे अंतर थे सन अर्थ एसई आज अंतर थे ये आर एम ई मून अर्थ बराबर आज आने आप लीए कैपिटल डी आने आप लीए स्मोल डी बराबर तो अहीं आपणे खाली आम एक आम रेखा विचारी बराबर तो आ खूणो अने आ खूणो आ बने ट्राइंगल जे छे एना माटे ट्राइंगल एटले त्रिकोण एक आ त्रिकोण बने छे मित्रों अने एक आ त्रिकोण बने छे एमां आ खूणो आ बने त्रिकोण माटे सरखो थयो बराबर पछी आ जे खूणो छे ए बने माटे सरखो थयो बराबर एना आधारे आ खूणो पण बने माटे सरखो थवानो कारण के तमे बीजी एक वस्तु कहो तमने आ जे छे आ समांतर रेखा मांथी एक लाइन आम जाए राइट एक लाइन जे पण आपणा पासे आ समांतर रेखा मांथी आम जती होय त्यारे आ बने खूणा सरखा थता होय छे आ बने खूणा एटले आमां आ बे लाइन जे छे समांतर थई अने आ खूणो जे छे ए सरखो थाय तो एना आधारे हुं कही शकुं के आ त्रिकोण अथवा तो आ त्रिकोण बने एकबीजानो साम्यरूप छे साम्यरूप होय तो तेनी बाजुओ जे होय एना आपणे गुणोत्तर लई शकीए छीए आवुं तमे क्यां जोयुं हतुं तो दसमा धोरण अपना पास अरीसा सूत्र अरीसा सूत्र मेलवा खूणाओं साम्यता दर्शाई थी साम्यता आधार अपना पास आ जवाब आयो तो जवाब आधार तमने बात करू छू के आपना पास एक सीस्टम है एना आधार आप वस्तु शोधवानी छे तो आनी अंदर आप आज साम्यता दर्शाई एना आधार एनी जे पण बाजुओ होय ए बाजुओ ने अपने एना गुणोत्तर लई शकता होईए छीए तो आमा आपणा पासे बे बाजुओ छे एक छे आ डी अने एक छे आ डी स्मोल डी तो स्मोल डी अपॉन आर एम ई बराबर कैपिटल डी अपॉन आर एस ई आ रीतनुं छे हवे आ तथ्य अने उदाहरण सूचनाओनो उपयोग करी चंद्रनो व्यास शोधो એટલે આપણા પાસે આની જે પણ માહિતી આપેલી છે એ ઉદાહરણ નંબર 2.3 અને 2.4 માં બધે બધી માહિતી આપેલી છે કઈ કઈ માહિતી શું છે એ આપણે જોઈ લઈએ દેટ ઇઝ આર એમ ઈ બરાબર 3.84 ગુણ્યા 10^8 મીટર આપેલી છે પછી આર એસ ઈ આર એમ ઈ છે આર એસ ઈ દેટ ઇઝ 1.494 ગુણ્યા 10^11 મીટર પછી ડી ની કિંમત આપેલી છે કેપિટલ ડી એટલે આની કિંમત આપેલી છે જે છે 1.39 ગુણ્યા 10^9 મીટર સૂર્યગ્રહણ વખતે સૂર્યને પૂરેપૂરો ઢાંકી દે છે તો એના આધારે આપણે જોઈ શકીએ છીએ તો આમાં આપણે ડી ની કિંમત શોધવાની છે સ્મોલ ડી તો સ્મોલ ડી ને આપણે કરતા બનાવીએ તો कैपिटल डी इंटू आर एम ई अपॉन आर एस ई तो स्मोल डी इक्वल्स टू 1.39 इंटू 10^9 इन ब्रेकेट अहियाँ अपॉन में आवशे 384 इंटू 10^8 अने एस आर एस ई में आवशे 1.49 इंटू 10^11 मीटर तो डी ની કિંમત આ બધે બધું સોલ્વ કરતા આ પોઈન્ટ કાઢતા આ બધું સોલ્વ કરતા આ સમથિંગ
नौ ने आठ सत्तर, सत्तर ने अगियार माइनस करो तो छ आवे, तो आनु बधु सोल्व करता त्रण पॉइंट पांच सात बे छ गुण्या दस नी छ मीटर एटले आ किंमत आई। हवे आमा पॉइंट ने आम खसेड़िए तो डी बराबर 3572.6 × 10³ मीटर, अने आ मीटर ने किलोमीटर में फेरवा हो तो 3573 किलोमीटर एप्रोक्सिमेटली, कारण के आपणे आ पॉइंट छ ने पांच करता संख्या वधारे छे एटले सार्थक संख्या ना आधारे आपणे आने किंमत एप्लाय करी शकता होईए छीए। बराबर छे मित्रों, तो आ हतो छेल्लेथी बीजा नंबर नो प्रश्न, विच वॉज क्वाइट इंटरेस्टिंग, जेनी अंदर आपणे जे पण कोई माहिती लेवानी हती એ માહિતી 2.3 અને 2.4 ના ઉદાહરણમાંથી લેવાની હતી માહિતી, રાઈટ। હવે આફ્ટર ધેટ બહુ ખૂબ જ સરસ પ્રશ્ન છે, પ્રશ્ન નંબર છેલ્લો છેલ્લો પ્રશ્ન છે। આ છેલ્લા પ્રશ્નમાં તમને કહું તો મિત્રો કે છેલ્લી આ શતાબ્દીના મહાન વૈજ્ઞાનિક પી એ એમ દેરા પ્રકૃતિના મૂળભૂત અચળાંકોના મૂલ્ય સાથે રમત રમીને આનંદ મેળવી રહ્યા હતા ત્યારે તેમાં એમણે એક રોચક અવલોકન કર્યું। પરમાણિક ભૌતિકના મૂળ અચળાંકો જેમ કે ઇલેક્ટ્રોનનો દળ, પ્રોટોનનો દળ તથા ગુરુત્વીય અચળાંક જી પરથી તેમણે માલુમ પડ્યું કે એવી સંખ્યા સુધી પહોંચી ગયા છે જે સમયનું પરિણામ હતું, સાથે સાથે તે ખૂબ જ મોટી સંખ્યા હતી જેનું માન વિશ્વના વર્તમાન અંદાજિત આયુષ્ય 15 અબજ વર્ષ ની નજીક હતું। આ પુસ્તકમાં આપેલ મૂળભૂત અચળાંકોને આધારિત પ્રયત્ન કરો કે આ સંખ્યા બનાવી શકો છો। જો વિશ્વનું આયુષ્ય અને આ સંખ્યાની સરખામણી આકસ્મિક હોય તો મૂળભૂત અચળાંકોની અચળતા અંગે તે શું દર્શાવે છે? એટલે આપણે પહેલા તો થોડાક આમને જે જે વાત કરી એના થોડાક અચળાંકોની વાત કરી। આ છે લાસ્ટ ક્વેશ્ચન, લાસ્ટ ક્વેશ્ચન ઓફ ધીસ બુક, ઓફ ધીસ ચેપ્ટર, નો નોટ ઓફ ધીસ બુક, આ ચેપ્ટર નું લાસ્ટ ક્વેશ્ચન। તો આમાં સૌથી પહેલા પરમાણુ ભૌતિક વિજ્ઞાનના થોડાક અચળાંકો, એમાં સૌથી પહેલું જે છે એ છે ઇલેક્ટ્રોન નો વિદ્યુત ભાર, જેને આપણે કહીએ છીએ સ્મોલ ઈ બરાબર 1.6 × 10⁻¹⁹ કુલંબ। પછી શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ એટલે ફ્રી સ્પેસમાં પ્રકાશની ઝડપ જેની કિંમત છે 3 × 10⁸ મીટર પ્રતિ સેકન્ડ। પછી ગુરુત્વાકર્ષી અચળાંક એટલે કે કેપિટલ જી જેની કિંમત છે 6.67 × 10⁻¹⁹ ન્યૂટન મીટર સ્ક્વેર કિલોગ્રામ સ્ક્વેર। પછી ઇલેક્ટ્રોનનું દળ ME જેની કિંમત છે 9.1 × 10⁻³ કિલોગ્રામ। પછી પ્રોટોનનું દળ જેની કિંમત છે 1.67 × 10⁻²⁷ કિલોગ્રામ। પછી શૂન્ય અવકાશમાં પરમિટિવિટી, આ પરમિટિવિટી જે છે મિત્રો એ ધોરણ 12 માં તમને ભણવામાં આવશે, જેની કિંમત છે 8.85 × 10⁻¹² ન્યૂટન મીટર સ્ક્વેર કુલમ ઇન્વર્સ સ્ક્વેર। આ અચળાંકનો ઉપયોગથી સમયના પરિમાણિક ભૌતિક રાશિ મેળવવાની એવી રીત કે જેથી એક્સ મળે। હવે આપણે શું કર્યું છે, આપણે આના આધારે આ બધી કિંમતોના અચળાંકોને કંઈક ને કંઈક એનો ઉપયોગ આપી દીધો છે,
तो एनु सूत्र कई आपणे मेळव्युं छे, दैट इज एक्स बराबर ई रेस टू फोर अपॉन 16 पाई स्क्वेर एप्सिलॉन स्क्वेर एम पी एम ई स्क्वेर सी स्क्वेर इनटू जी। आखिर आपणा पासे आजे छे एक किंमतो सी क्यूब इनटू जी, स्क्वेर नहीं सी क्यूब इनटू जी। आखिर आपणा पासे किंमतो जे छे ए आपेली छे। હવે પહેલા તો આપણે આને પારિમાણિક સૂત્રોની વાત કરીએ, તો પહેલા તો એક્સ ની પારિમાણિક સૂત્ર આપણે શોધવું પડે। આ છે ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન નું પારિમાણિક સૂત્ર થાય છે A1T1 રેસ ટુ 4। હવે A1T1 ક્યાંથી આવ્યું મિત્રો? તો જો હું તમને એનો સીધો સરળ ઉદાહરણ આપું, ક્વાઇટ સિમ્પલ આપણે વાત કરીએ છીએ એના ઉદાહરણની। સી નું ક્યાંથી આવ્યું? તો સી એટલે વિદ્યુત ભાર, આઈ બરાબર ક્યુ બાય ટી, તો ક્યુ બરાબર આઈ ઇન્ટુ ટી, આઈ ની કિંમત એ અને ટી ની કિંમત ટી, તો એ ઇન્ટુ ટી। પછી આપણે વાત કરી છે આમાં એપ્સિલોન નોટ ની, તો એમાં એનું એકમ કઈક આપેલું છે ન્યૂટન મીટર સ્ક્વેર કુલમ યુનિટ્સ। હવે આ જે એકમ આવ્યું ક્યાંથી આવ્યું? તો હું તમને એક સૂત્ર કહું, એફ બરાબર 1/4π એપ્સિલોન નોટ Q1 Q2 r2। Q1 Q2 ની જગ્યા ઈ સ્ક્વેર અપોન આર સ્ક્વેર પણ લખી શકાય, એટલે એફ બરાબર 1/4π એપ્સિલોન નોટ ઈ સ્ક્વેર અપોન આર સ્ક્વેર। હવે એફ એટલે ન્યૂટન, આનું આપણે સૂત્ર ગોતવાનું છે, એટલે 1/ એપ્સિલોન નોટ, આ છે અચળ, અચળ નું કોઈ પારિમાણિક સૂત્ર હોતું નથી, આનું છે કુલમ સ્ક્વેર અને આનું મીટર સ્ક્વેર। તો ન્યૂટન મીટર સ્ક્વેર કુલમ ઇન્વર્સ સ્ક્વેર, ન્યૂટન મીટર સ્ક્વેર કુલમ ઇન્વર્સ સ્ક્વેર, તો એના આધારે પણ એનું પારિમાણિક સૂત્ર આપણને મળી જાય। ન્યૂટન નું શું મળે? m1 l1 t-2, પછી મીટર, મીટર નું મળે L2, અને કુલમ ઇન્વર્સ સ્ક્વેર એટલે A1 T1, અને આ રેસ ટુ માઇનસ ટુ છે, અહીંયા બ્રેકેટમાં રેસ ટુ માઇનસ ટુ, એટલે M1 આ થયું L3, T-2, A-2 અને T-2, એટલે આનું થાય છે M1 L3 T-4 A-2, બરોબર મિત્રો? તો આ થયું આપણા પાસે એપ્સિલોન નોટ નું પરિમાણિક સૂત્ર। સોરી અહીંયા એક મિસ્ટેક થઈ છે, આપણે એપ્સિલોન નોટ નું પારિમાણિક સૂત્ર જે છે એ આપણે આનું બનાવવું છે, તો અહીંયા કારણે આપણા પાસે આ બધી કિંમત માઇનસમાં આવશે અને આ કિંમત પ્લસમાં આવશે। એનું મુખ્ય કારણ એ, કારણ કે આ જે છે આ એકમ જે છે એ -1 -1 અને +2 એવું થાય, કારણ કે આને આપણે કરતા બનાવીએ તો એપ્સિલોન નોટ અહીંયા બને કુલમ સ્ક્વેર ન્યૂટન અને મીટર સ્ક્વેર અપોનમાં આવતા હોય, બરોબર મિત્રો? તો આ એપ્સિલોન નોટ નું જે છે આ રીતે થશે, ધીસ ઇઝ ધ કરેક્ટ વન। એપ્સિલોન નોટ નું થાય કુલમ સ્ક્વેર અપોન ન્યૂટન મીટર સ્ક્વેર, બરોબર? તો આ થયું એપ્સિલોન નોટ નું। તો ઈ સ્ક્વેર નું પહેલા મૂકી દીધું, પછી અહીંયા 6π નું કોઈ એકમ હોતું નથી, પણ એપ્સિલોન સ્ક્વેર, એપ્સિલોન નોટ સ્ક્વેર નું આપણે પારિમાણિક સૂત્ર મૂકીએ તો m-1 l-3 t4 a2 raised to 2, એમપી એટલે દળ, દળ એટલે m1, એમ ઈ સ્ક્વેર એટલે આ થયું m raised to 2, સી એટલે મીટર પ્રતિ સેકન્ડ એટલે l1 t-1 એનું ક્યુબ, અને જી આ છે જી નું સૂત્ર। તો જી નું સૂત્ર જે છે એના આધારે આપણે આની કિંમત મૂકીએ તો m1 હા જી નું પારિમાણિક સૂત્ર આપણા પાસે આવશે m-1 l3 t-2, જી નું પારિમાણિક સૂત્ર, બરોબર? તો આ બધા જ સૂત્રોને આપણે સોલ્વ કરીએ કમ્પ્લીટલી તો આપણા પાસે એક્સ નું પારિમાણિક સૂત્ર કંઈક આ પ્રમાણે મળે છે, ધેટ ઇઝ t raised to 1। કઈ રીતે મળ્યું જોઈએ। જો હવે આપણે આ સૂત્ર સોલ્વ કરીએ, આપણે સોલ્વ કરીએ છીએ તો અહીંયા કને આપણા પાસે આવે છે a4 t4 અપોન, અહીંયા છે m raised to -1 એટલે m raised to -2, અહીંયા l raised to -6, t raised to 8 અને a raised to 4, m raised to 1, m raised to 2, અહીંયા l raised to 3, t raised to -3, m raised to -1, l raised to 3 અને t raised to -2। હવે જો મિત્રો આપણે ખાલી m ની વાત કરીએ, પહેલા ખાલી m ની વાત કરીએ, m raised to -2
અહીંયા 1 છે અહીંયા 2 છે એટલે m રેઝ ટુ 3 ને માઈનસ 2 થયું એટલે માઈનસ 2 માઈનસ 2 કેન્સલ અહીંયા m રેઝ ટુ 1 ને m રેઝ ટુ માઈનસ 1 ઉડી ગયા કઈ તો બી ગયા આને તમે ઉપર લઈ જાવ તો આ નીચે નીચે કેન્સલ થઈ જાય બરોબર છે મિત્રો પછી આપણે વાત કરી છે l ની આ l રેઝ ટુ 3 l રેઝ ટુ 3 શું થાય l રેઝ ટુ 6 આ l રેઝ ટુ 3 l રેઝ ટુ 3 l રેઝ ટુ 6 ઉડી ગયા પૂરું હવે આ ઉપર નીચે ઉડી ગયા બીજું t raise to minus 3, t raise to minus 2, minus 3 ને minus 2, minus 5, આ ઉડ્યા એટલે t raise to વધ્યા 3, આ t raise to 3 ઉપર જાય એટલે t raise to 4 minus 3, એટલે શું વધ્યું t, એટલે આ જવાબ આવ્યો તમારા પાસે, એટલે અહીંયા એક વાત કરી એમને કે આ સૂત્રના આધારે એમને એક સમયની કિંમત મળી જે ખૂબ જ સરસ વાત કરી એમને સમયના આધારે હવે આપણે શું કરવાનું છે કે આ સૂત્રના આધારે આમાં આ બધાની કિંમત મૂકી દેવાની છે t તો આપણને મળી ગયું તો ત્યારબાદ x બરાબર e રેઝ ટુ 4 એટલે અહીંયા 1 અપોન 1.6 ઇન્ટુ 10 રેઝ ટુ માઇનસ 19 રેઝ ટુ 4 હવે અપોનમાં લાંબી લાઈન લાગશે મિત્રો 16 ગુણ્યા 3.14 એનું સ્ક્વેર હવે એપ્સિલોન નોટ છે એપ્સિલોન નોટ ની કિંમત 8.85 ગુણ્યા 10 ની માઇનસ 12 એનું સ્ક્વેર એમપી એમપી ની કિંમત છે 1.67 ગુણ્યા 10 ની માઇનસ 27 એનું સોરી એ એમનો મેજ આવશે પછી 9.1 ગુણ્યા 10 ની માઇનસ 31 એનું વર્ગ પછી 3 ગુણ્યા 10 ની 8 એનું ઘન અને 6.67 ગુણ્યા 10 ની માઇનસ 11 હવે આ બધું જે છે ઉપર અને નીચે એમાં ઉપરનું જે પણ આપણા પાસે પદ છે 16 એટલે 1.6 એનું આપણે 4 ગણું મૂળ દેટ મીન્સ રેઝ ટુ 4 છે જેની કિંમત 6.5536 ગુણ્યા 19.76 એટલે માઇનસ 76 અને ભાગ્યા આ બધું જ તમે ગુણાકાર ને બધું કરો તો એના આધારે તમારા પાસે જે કિંમત આવે છે દેટ ઇઝ 3422 1942 ઇન્ટુ 10 રેઝ ટુ 10 બરોબર મિત્રો આ રીતની કિંમત તમારા પાસે આવે છે જેની તમે કિંમત હમણાં જોઈ છે અહીંયા કદાચ 10 રેઝ ટુ માઇનસ 10 ન પણ આવતું હોય આપણે ખાલી જોઈ લીધી છે અહીંયા 10 ની માઇનસ છે આ પણ માઇનસ છે આ પણ માઇનસ છે આ પ્લસ છે આ માઇનસ છે એટલે માઇનસ કિંમત વધારે છે એટલે 10 ની માઇનસ 10 ના આધારે કંઈક આવતું હશે વિચ ઇઝ ઇક્વલ ટુ 10 રેઝ ટુ માઇનસ 10 આ બધું સોલ્વ કરતા આપણા પાસે આ જે કિંમત આવે છે દેટ ઇઝ 218 ગુણ્યા 10 ની 16 સેકન્ડ અને આજે છે એને કિંમતમાં વર્ષમાં ફેરવવા હોય કેટલા વર્ષમાં તો એને આપણે શું કર્યું ગુણ ભાગાકાર કરી દીધા 365.25 ભાગ્યા 3600 ભાગ્યા આ બધું જ કરતા આપણા પાસે આજે કિંમત આવે છે દેટ ઇઝ 6.9 ઇન્ટુ 10 રેઝ ટુ 8 ઇયર્સ અને આ જે એક્સ છે એને આપણે ગણતરી કરીએ તો 6.9 ઇન્ટુ 10 રેઝ ટુ 8 એટલે એપ્રોક્સિમેટલી 10 રેઝ ટુ 9 બિલિયન ઇયર્સ આપણા પાસે આ કિંમત થાય એટલે આ ગણતરી જે છે એ દર્શાવે છે કે આ અચળાંકનું મૂલ્ય લગભગ વિશ્વની ઉંમર જેટલું છે બરોબર છે મિત્રો લગભગની વાત કરી છે તો આ બધું એક એપ્રોક્સિમેટલી વેલ્યુઝ રહી આ તો આ ચેપ્ટરના પ્રશ્નનો લાસ્ટ છે થેન્ક યુ સો મચ આઈ હોપ યોર ટેસ્ટ આર ગુડ થેન્ક યુ